हेलो कुकिंग क्रेजी चैनल में तमारू स्वागत है। आज बनावीशुं स्वामीनारायण मंदिर में मळे एवी एकदम दाणेदार मगजनी लाडूनी रेसिपी और आ मगजनी लाडूनी बनाववा माटे वपराती बुरू खांडनी रेसिपी पण आपणे घरे ज बनावीशुं। तो चलो स्टेप बाय स्टेप रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो विडियो ने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। स्वामीनारायण मंदिर में मळे एवी लाडूडी बनाववा माटे मैं 1 कप जेटलो चणानो लोट लीधो छे। आ चणानो लोट एकदम नॉर्मल जे घर में होय छे झीणो ए ज छे। અહીં મેં કરકો લોટ વાપર્યો નથી। અને સૌપ્રથમ આપણે તો ચણાનો લોટ છે એને ચાળી લેવાનો છે। કોઈ પણ વસ્તુ ચણાના લોટની બનાવો તે હંમેશા લોટ ચાળીને જ વાપરવો। હવે એકદમ દાણેદાર બને લાડુડીની માટે 1 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરવાનું છે, એટલે કે આપણે જે મોહનથાળમાં થાબો દઈએ એવી રીતે। ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલું દૂધ ઉમેરવાનું છે। આ દૂધ નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર છે, ગરમ કરવાની જરૂર નથી। હવે આ બંને વસ્તુને સારી રીતે તો મિક્સ કરી દેશું અને ત્યારબાદ આને ઢાંકી અને 15 થી 20 મિનિટ માટે રાખવાનું છે। જ્યાં સુધી એ રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે બુરું ખાંડ બનાવીએ। તો અહીં એક પેનમાં આપણે અડધો કપ જેટલી ખાંડ લેવાની છે અને ત્યારબાદ અડધા કપ ખાંડ સામે આપણે અડધા કપથી ઓછું પાણી ઉમેરીશું, એટલે કે ખાંડ ડૂબે એટલું। અને ગેસ ચાલુ કરીને ખાંડને પહેલાં તો મેલ્ટ કરી લેવાની છે। અહીં બુરું ખાંડ બનાવો ત્યારે જે ચાસણી બનાવો એ થોડી જાડી હોય છે, એટલે કે પતાસા જેવી। તો અહીં તમે જોઈ શકો છો કે ખાંડ છે એ ઓગળી ગઈ છે। હવે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર એને ચલાવતા રહીશું। અહીં જે સ્વામિનારાયણ મંદિરમાં જે લાડુડી બને છે એમાં હંમેશા બુરું ખાંડ વપરાતી હોય છે। જો તમે આ પ્રોસેસ નહીં કરો અને જો ખાલી ખાંડ છે એને મિક્સર જારમાં દળી અને એ ભૂકો ઉમેરશો તો તમારી લાડુડી છે એકદમ ઢીલી રહેશે। કાચી ખાંડવાળી રેસીપી મેં આની પહેલાં પણ ટ્રાય કરી હતી, જેમાં લાડુડી એકદમ સોફ્ટ રહે છે। એટલા માટે આ બુરું ખાંડની રેસીપી બનાવીને ત્યારબાદ જ લાડુડી બનાવી। તો ગેસ બંધ કરી દઈશું। ચાસણી એકદમ કઠણ થઈ ગઈ છે। હવે આપણે ગેસ બંધ કર્યા બાદ સતત આ ચાસણીને ચલાવતા રહેવાનું છે અને તમે થોડી જ વારમાં જોશો કે ચાસણી એકદમ ટ્રાન્સપરન્ટ થવા લાગશે અને ત્યારબાદ એકદમ વ્હાઈટ થઈને કઠણ થઈ જશે। તો તમે જુઓ અત્યારે ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે। હવે સતત આપણે ચલાવશું એટલે એનો કલર છે એ બદલાઈ જશે અને ત્યારબાદ એ થોડી થીક થવા લાગશે। તમે જુઓ તો અત્યારે ચમચો ફેરવું તો થોડી તમને થીક લાગશે દેખાવમાં અને હવે ધીમે ધીમે એકદમ કઠણ થવા લાગશે અને ત્યારબાદ એમાંથી જે નાના નાના ક્રિસ્ટલ, એટલે કે આપણે જે પતાસા કહીએ છીએ એવું પતાસા જેવું થવા લાગશે। પણ આપણે અત્યારે બુરું ખાંડ બનાવવાની છે એટલા માટે તમે જુઓ તો સતત તમે ચલાવશો ને એટલે આવી રીતે છૂટું છૂટું થવા લાગશે અને ત્યારબાદ એમાંથી ગાંઠો થવા લાગશે। તો બસ આપણી આ બુરું ખાંડ આમાં તૈયાર થઈ જશે। પણ આ બુરું ખાંડ છે એને ક્યારેય ગરમ ગરમ ન વાપરવી અને આવી રીતે ગઠોડા થઈ જાય ત્યારબાદ આપણે એને સ્પેચ્યુલાની મદદથી આવી રીતે ભાંગી લેવાની। અને જો અમુક ગઠોડા ન ભાંગે તો તમે એને ખાંડીને અથવા તો મિક્સર જારમાં દળીને એને ચાળીને તૈયાર કરી શકો છો। તો આપણી આ બુરું ખાંડ તૈયાર થઈ ગઈ છે। આને એકદમ ઠંડી થવા દેશું। હવે આ ઠંડી થાય છે ત્યાં સુધીમાં આપણે જે લોટમાં ધાબો દીધો તો એ જોઈ લઈએ। તો અહીં આ લોટનો ધાબો છે દેવાઈ ગયો છે। હવે આપણે આને ચાળી લેવાનો છે। તો જે મોહનથાળ બનાવીએ છીએ એમાં ચાળીએ એવી જ રીતે આને ચાળી લેવાનો છે। મોહનથાળની રેસીપી તમારે જોવી હોય તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। એકદમ દાણેદાર મોહનથાળ ઘરે બનાવવો ખૂબ જ સહેલો છે। તો હવે આપણે આ જે ધાબો દીધેલો લોટ છે એને પણ ચાળી લીધો છે। તો આપણી પાસે લાડુડી બનાવવા માટેનો લોટ તૈયાર છે। હવે આપણે આને શેકવાનો છે। તો શેકવા માટે મેં અહીં અડધા કપ કરતાં ઓછું, એટલે કે લગભગ 1/4 કપ જેટલું ઘી લીધું છે। અહીં ઘીનું પ્રમાણ એકદમ ઓછું રાખવું। હવે આપણે અહીં જેમ જેમ શેકીશું એમ લોટ છે ઢીલો થતો જશે। સ્ટાર્ટિંગમાં તમને થોડો ફેરવવા માટે કઠણ લાગશે, પણ ધીમે ધીમે જેમ આપણે ધાબો દીધો છે એનું દૂધ અને ઘી છૂટું પડશે અને સાથે સાથે જે આપણે ઘી નાખ્યું છે એ પણ ગરમ થશે તો ધીમે ધીમે લોટ છે ઢીલો થઈ જશે। તો તમે જોઈ શકો છો આપણો આ ચણાનો લોટ છે શેકાવા લાગ્યો છે। અહીં મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ શેકો, બને ત્યાં સુધી લો ગેસની ફ્લેમ પર જ લોટને શેકવો, જેનાથી એ લોટ છે કાચો રહેવાની શક્યતા ઓછી થઈ જાય। તો તમે જોઈ શકો છો લોટનો કલર ચેન્જ થવા લાગ્યો છે, પણ આ પૂરેપૂરો હજી શેકાણો નથી। હજી આને થોડો વધારે બ્રાઉન કલર જેવો કરવાનો છે। તો હજી આપણે થોડી વાર શેકીશું અને આવી રીતે બ્રાઉન કલર જેવો થવા લાગે એટલે હવે આપણે આમાં ઉમેરવાનું છે 1 ટેબલસ્પૂન જેટલું કેસરવાળું દૂધ, જે આપણી જે લાડુડી બનશે એને માવા જેવો સ્વાદ આપશે। ટોટલી ઓપ્શનલ છે, ન ઉમેરો તો ચાલે।
અત્યારે આપણે દૂધ નાખ્યું છે એટલે જે લોટ છે એમાં થોડો ઉભરો આવશે અને ફૂલાઈ જશે. તો આપણે આ લોટને 5 થી 7 મિનિટ માટે સતત ચલાવવાનું છે. ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની અને ત્યારબાદ તમે જુઓ તો થોડો લોટ છે એ સેટ થઈ જાય એટલે કે નીચે બેસી જાય ત્યારબાદ ગેસ બંધ કરી દઈશું અને આ લોટને આપણે નીચે લઈ લેશું. લોટને નીચે લઈ લીધા બાદ પણ આપણે એને 7 થી 8 મિનિટ માટે સતત ચલાવવાનો છે, કારણ કે જે આપણું પેન છે ખૂબ જ ગરમ હોવાના લીધે આપણે જો એને એમનેમ રાખી દઈશું તો લોટ છે નીચેની સાઈડ વધારે શેકાઈ જશે. હવે આ લોટને એકદમ ઠંડો કરી લેશું અને ઠંડો થાય ત્યારબાદ બુરુ ખાંડ ઉમેરીશું. તો ત્યાં સુધીમાં આપણી બુરુ ખાંડ ચેક કરી લઈએ તો એ પણ ઠંડી થઈ ગઈ છે, પણ હજી તમે જોઈ શકો છો અમુક ક્રિસ્ટલ જેવા મોટા તમને સાકર જેવા દાણા દેખાશે. તો આ બધા દાણાને હું મિક્સર જારમાં દળી અને એકદમ પાવડર જેવા કરી લઈશ. તો આવી રીતે મેં અડધો કપ જેટલી બુરુ ખાંડ તૈયાર કરી લીધી છે. આપણે જે વધે એને સ્ટોર કરી શકીએ છીએ એરટાઈટ ડબ્બામાં. હવે આપણો જે લોટ શેકાઈ ગયો તો એ પણ એકદમ ઠંડો થઈ ગયો છે. તો આમાં આપણે સૌપ્રથમ ઉમેરીશું 1/2 ટીસ્પૂન જેટલો એલચી પાવડર. તમે ઈચ્છો તો જાયફળ પણ ઉમેરી શકો. આને મિક્સ કરી લઈશું અને ત્યારબાદ જે બુરુ ખાંડ તૈયાર કરી છે એ ઉમેરવાની છે. એકસાથે ન ઉમેરવી, ધીમે ધીમે ઉમેરવાની અને મિક્સ કરતા જવાનું. તો આવી રીતે બુરુ ખાંડ ઉમેરવાથી એ લોટમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. અને હવે આપણું જે લાડવાનું મિશ્રણ છે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાંથી લાડુડી બનાવીએ. તો મીડિયમ સાઇઝની જે રીતે સ્વામિનારાયણ મંદિરમાં મળે છે એ ટાઈપની લાડુડી બનાવી લઈએ. અને આપણી પહેલી લાડુડી તૈયાર થઈ ગઈ છે અને આ જ રીતથી બીજી બધી લાડુડી બનાવી લઈશ. તો એકદમ સરળ રીતથી આ સ્વામિનારાયણ મંદિરમાં મળતી લાડુડી જો તમે પહેલી વાર પણ ઘરે બનાવશો તો પણ એકદમ પરફેક્ટ બનશે. આની પહેલાં પણ મેં આ લાડુડી છે ઘરે ટ્રાય કરી હતી, જેમાંથી જે ભૂલ થઈ છે એ સુધારી અને આ રીત છે પરફેક્ટ છે એટલે જ અપલોડ કરી છે. તો આશા રાખું તમને રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.